નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે તમે જે પાક જોઈ રહ્યા છો એ કોબીજનો છે। 70 દિવસ થઈ ગયા છે, ડ્રીપની અંદર ઉગાડેલો છે। તો તમે જોઈ રહ્યા છો કે પાક એક સરખો ઉગેલો છે। તો આનું મેન કારણ છે ડ્રીપમાં તમે એક સરખું પાણી આપી શકો છો, એક સરખું વેન્ચુરીથી ખાતર આપી શકો છો। બીજું, વધુ પાણી ન આપવાથી આજુબાજુ નિંદામણ પણ ઓછું થાય છે। તો આ રીતે ડ્રીપ વાપરવાથી આપણે જે પણ ધારેલું ઉત્પાદન છે એ આપણને મળતું હોય છે। તો ખેડૂત મિત્રો, મારી તમને ભલામણ છે કે જો તમે કોબીજ અથવા ફુલેવર જો વાવતા હોય તો ડ્રીપમાં વાવો, તમને સારું એવું ઉત્પાદન મળશે।